હરે કૃષ્ણ. સ્વાગત છે. પ્રભુજી બરાબર છે ને? સ્ક્રીન અને બધું ઓકે છે? અવાજ? હા પ્રભુજી. છે તમારા બધાનું ઇસ્કોન મેંગલુરુ ખુલ્લા તરફથી જે આપણે રેગ્યુલર ગુજરાતી આપણે ચાલુ કરતા પહેલા અને મંગલાચરણ થી આપણે ચાલુ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન ચક્ષુરુન્મીલિतं येन तस्मै श्रीगुरुवे नमः. येन भूतले स्वयं रूप कदा मह्यं स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवान् रघुनाथान्वितं तं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्णपादा सगण हे कृष्ण गोपिका कांत राधा कांत नमस्ते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी शभानुते देवी प्रणमामि हरि च पतितानां पावनेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेद स्वामिनी इति नामिने. नमस्ते सरस्वती गौरवाणी प्रचारिणे पाश्चात्य देश तारिणे. जय कृष्ण कोई आवाज वच्चे बहुत ब्रेक થઈ જાય, આવાજ બ્રેક થઈ જાય, વચ્ચે વચ્ચે આવાજ બ્રેક થઈ જાય. श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. अवाज बराबर नहीं आवतो? પ્રભુજી કટકે કટકે આવે છે પ્રભુજી. हाँ કટકે કટકે આવે. તો પછી મને મારો ડેટા ઓન કરી દેવા દો. ફરક છે વાઈફાઈ બી છે અને ડેટા બી ઓન કર્યો છે. ઇટ્સ ઓકે નાઉ? થોડું ઇમ્પ્રુવમેન્ટ? હા પ્રભુજી અત્યારે તો આવે છે કંઈક. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासाय. ઓમ નમો ओम नमो भगवते वासुदेवाय. नारायण नरं च नरोत्तमम्. નારાયણ नमस्कृत्य नरं चैव नरोत्तमम्. ततो जय દેવીમ देवीं સરસ્વતી सरस्वतीं मुदीरये. स्वतां स्वतथा कृष्ण तनः भगवतां स्वकतः कृष्ण पुण्यश्रवणकीर्तनः. चिन्तस्थो हि विदुनोति सुहृत्
ભદ્રાણી સુરક્ષતામ અભદ્રેસ્તુ નિત્ય ભવત સેવય નષ્ટપ્રાયેષ્વભદ્રેષુ નિત્યં ભાગવત સેવયા ભગવતી ઉત્તમસો તે ભક્તિર્ભવતી નૈષ્ટિકી ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતી નૈષ્ટિકી આપણે શ્રીમદ ભાગવતમ નું કરવાથી શું થાય આપણી ઉત્તમ શ્લોક વડે અને ભગવાન શ્રી કૃષ્ણ નું આપણે પૂરી સલાહ રહે છે. તમારી મરજી. અમરીશ પ્રભુ પ્લીઝ. હરે કૃષ્ણ પ્રભુજી. તમારે કેમ ચાલજો નહીં તો પછી વાઈફાઈ બંધ કરજો વોઇસ બહુ બ્રેક આવે છે પ્રભુજી. આજના જપ યજ્ઞમાં કુમુદ સપ્તર્ષિ માતા મંડલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, વાસિયા માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જીતેન્દ્રિય ભૂપેશ પ્રભુજી, અનિતાબેન ગોયલ માતાજી, હિરલ પાઠક માતાજી, જય પટેલ માતાજી, નેહલ પંચાલ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, હિના મેવાડા માતાજી, રમેશ પટેલ પ્રભુજી, મોના અંધારિયા, પુષ્પા વૈષ્ણવ માતાજી, કમલ પ્રભુજી, નૈના નડિયાદરા માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, દયાન્વિતા હરિણી માતાજી, સૌભક્તિ પ્રભુજી, રંજન પ્રજાપતિ માતાજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, ઉષાબેન માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, સ્વાતિ કરકર માતાજી, ભાવના પટેલ માતાજી, નૈનેશ પ્રભુજી, અંકિતા પટેલ માતાજી, વિમલા વ્રજરાણી માતાજી, ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રભુજી, પટેલ માતાજી, કુમાર પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, નીતા બાલ્ય માતાજી, સંજય માંગરોળિયા પ્રભુજી, વેલુભા વાઘેલા પ્રભુજી, ભાવિન પટેલ પ્રભુજી, અલ્પા ગૌર માતાજી, મધુસૂદન ઠક્કર પ્રભુજી, હેતલ સોની માતાજી, હરણી કાકેરી માતાજી, મીનાબેન રાવલ માતાજી, જગદીશ પાઠક પ્રભુજી, કૃષ્ણકુમાર ગુપ્તા પ્રભુજી, શશી ઉદેશી માતાજી, વરસાદ બહુ હોય છે. માનસી માતાજી, પરેશ શાહ પ્રભુજી, કોકિલા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. આટલા પ્રભુજી તમારી સેવાને અને જે જપા વોરિયર્સ બહુ સારું કામ કરી રહ્યા છે. ઇટ્સ વેરી પ્લીઝિંગ ફોર લોર્ડ કૃષ્ણ અને આપણા ગુરુ પરંપરા. પ્લીઝ કીપ કન્ટિન્યુ. સો આજે આપણે શ્રીમદ ભાગવતમ સેકન્ડ સ્કંદ પહેલું ચેપ્ટર 8મું શ્લોક તો આપણે જસ્ટ જોઈશું એ પહેલા કે આપણે સેકન્ડ સ્કંદમાં બેઝિકલી આપણે પહેલું ચેપ્ટર શેનું છે. તો ફર્સ્ટ સ્ટેપ ક્લિયર થઈ ગઈ. હરે કૃષ્ણ પ્રભુ. યસ હરે કૃષ્ણ. થોડો આમ ચહેરા તો આવતો ને એ રીતે આવે છે વોઇસ. ક્લિયર નથી સંભળાતું. હજી નથી આવતો ક્લિયર. મારો ડેટા વાઈફાઈ ઓફ કરી દીધું છે. બેકગ્રાઉન્ડ માં કઈક પડઘા પડીને આવતો ને એવું થાય છે. અમુક લોકો મ્યુટ કરી દો ને તો એમનો અવાજ કદાચ ક્લિયર આવે. નથી આવતો ક્લિયર. હું આ લોકેશન થી જ અમારે ઇવનિંગ નો ક્લાસ લઈએ ત્યારે પ્રોબ્લેમ આવતો નથી. નેટવર્ક નો ઇસ્યુ છે કે ઇકો આવે છે પ્રભુ? ઇકો આવે એટલે બે ડિવાઇસ થી છો ને તમે જોઈન્ટ થઈને? નથી પેલું તો એનો તો અવાજ મારો ઓફ જ છે લેપટોપ નો. ખબર નહીં એમ ક્લીન નથી આવતો. તમારું બ્લુટૂથ ચાલુ છે પ્રભુ તો એકવાર બ્લુટૂથ ડિસ્કનેક્ટ કરીને કનેક્ટ કરો ને. બ્લુટૂથ તો છે જ નહીં, ઓન નથી. એકચ્યુઅલી વોઇસ ડિસ્ટર્બ છે પ્રભુ. પ્રભુજી બીજા ડિવાઇસ નો કદાચ વોઇસ ચાલુ કરીને આનો બંધ કરી જુઓ. બીજા ડિવાઇસ એટલે પછી લેપટોપ નો તો મુસીબત છે.
computer audio. Let's see. Hare Krishna. Hare Krishna. ઇકો આવે છે પ્રભુજી. આ લેપટોપ ને ઓફ કરીને સ્પીકર મ્યુટ કરી દો એનું તો. બીજા ડિવાઇસ નો છે ને સ્પીકર ઓફ કરી દો. બીજું ડિવાઇસ એટલે લેપટોપ મોબાઈલ જેનું માઇક ઓન છે ને એનું સ્પીકર ઓન રાખો ને બીજાનું જે માઇક છે માઇક પણ ઓફ કરી દો, મ્યુટ કરી દો એને, કેમ કે ઇકો આવે છે. આને હું ફરી એક્ઝિટ કરીને પાછું કનેક્ટ કરવાનું. પ્રભુજી તમે કરો ત્યાં સુધી જય રાધા માધવ કહી લઈએ. તમે ટેક યોર ટાઈમ. ઓકે, થેન્ક યુ સો મચ પ્રભુજી. દરરોજ પ્રણામ. જય પ્રભુપાદ. જય રાધા માધવ કુંજ બિહારી. બધા ટ્રાય કરો. જય રાધા માધવ કુંજ બિહારી. જય ગોપીજન વલ્લભ ગિરિવરધારી. જય ગોપીજન વલ્લભ યશોદાનંદન વ્રજ જન રંજન. યમુના. હવે આવે છે કે ક્લેરિટી કઈ થોડી ફરક પડ્યો? પરફેક્ટ. ના સાઉન્ડ બેટર. ઇટ્સ ઓકે નાઉ? હા પ્રભુ. તો પછી પોસ્ટ બનાવી દેજો મને, પોસ્ટ ટ્રાન્સફર કરી દેજો મેં તમને. યમુના તીરે વને ચારી. સ્ક્રીન ઓકે નાઉ? યસ પ્રભુજી. ઓકે, સો આપણે સેકન્ડ કેન્ટો નું પહેલું ચેપ્ટર બેઝિકલી જસ્ટ આપણું ઓવરવ્યુ એમાં લઈશું, કારણ આપણે સેકન્ડ ચેપ્ટર સેકન્ડ સ્કંદનું આપણું જસ્ટ શરૂઆત થઈ છે. તો એમાં આપણે 8મો શ્લોક સુધી પહોંચ્યા છે. સો એની અંદર બેઝિકલી ચેપ્ટરનું નામ છે ધ ફર્સ્ટ સ્ટેપ ઇન ધ ગોડ રિયલાઇઝેશન. બરાબર, એટલે આપણે ભગવાનની અનુભૂતિ કરવા માટેનું પહેલું પગલું. તો એના જે ફર્સ્ટ 1 થી 11 જે શ્લોક જે છે બેઝિકલી સુપિરિયરિટી ઓફ ભક્તિ, એટલે ભક્તિની સર્વોત્તમ. ઇવન ભગવદ ગીતામાં પણ બહુ બધા ચેપ્ટરમાં બહુ બધી જગ્યાએ ભગવાને કીધું છે કે ભક્તિ યોગ ઇઝ ટોપ મોસ્ટ. તો એની અંદર પહેલું આપણે આગળનું જોતા નથી, આગળ શું કોંગ્રેચ્યુલેટ જે કર્યું પરીક્ષિત મહારાજે જે ક્વેશ્ચન્સ પૂછેલા એના માટે એમણે અભિનંદન આપેલા હતા. બહુ સરસ સવાલ પૂછ્યા છે તમે. અને 2 થી 4 જે હતું એ વોટ શુડ બી ધ હર્ડ એન્ડ રિમેમ્બર, પર્ટિક્યુલરલી ગૃહ મધ્યની લાઈફ માટે શું સાંભળવું ન જોઈએ. બરાબર, અને એ રેકમેન્ડેડ છે. અને પછી 5 થી 11 જે બેઝિકલી જે છે ગ્લોરી ઓફ ભક્તિ યોગા. તો આજે જે આપણો જે શ્લોક જે છે એ 8મો છે. સો એની અંદર શું છે, તો ઇવન જ્ઞાનીસ કર્મીસ એન્ડ યોગી અચીવ ધ પરફેક્શન ઓનલી બાય ધ ભક્તિ.
આપણને ખબર છે કે બહુ બધા લેવલ્સ હોય છે, બરાબર, ડિફરન્ટ ટાઈપ્સ ઓફ પીપલ. સમ પીપલ, અમુક લોકો જ્ઞાની, મતલબ કર્મી હોય છે, જ્ઞાની હોય અને ભક્ત હોય છે. તો જે કહીએ ને જ્ઞાની એ ટોપમોસ્ટ હોય છે, પણ છતાં બી એને બી છેલ્લે તો ભક્તિ એક્સેપ્ટ કરવી જ પડે છે, તો જ ભગવાન સુધી એનું રિયલાઇઝેશન અને સક્સેસફુલ થાય છે. એક્ઝામ્પલ તરીકે મેની સેલ્ફ રિયલાઇઝ સોલ્સ ઇન્ક્લુડિંગ સુખદેવા. સો પર્ટિક્યુલરલી આજનો જે શ્લોક છે રિલેટેડ ટુ સુખદેવ ગોસ્વામી, જે એક ટોપમોસ્ટ જ્ઞાની અને જે લિબરેટેડ રાઈટ ફ્રોમ બર્થ હી વોઝ અ લિબરેટેડ સોલ. તો આપણે આ શ્લોક દેખાય છે ને, ક્લેરિટી બરાબર છે ને? તો એનું હું પારાયણ કરીશ. હા પ્રભુ, ફૂલ સ્ક્રીન કરી પાર્ડન પ્રભુ, ફૂલ સ્ક્રીન કરી દો, એમ સાઈડમાં જે દેખાય. હા, ઓકે. ઇટ્સ ઓકે નાઉ? યસ પ્રભુ. ઇદમ ભાગવતમ નામ પુરાણમ બ્રહ્મ સંમિતમ ઇદં ભાગવતમ અધિતવાન દ્વાપરાદૌ પિતૃદ્વૈપાયનાદહમ ભાગવતમ નામ પુરાણમ બ્રહ્મ સંમિતમ ઇદમ બ્રહ્મ સંમિતમ અધિતવાન દ્વાપરાદો પિતુર્દ્વૈપાયનાદહમ ઇદં ભાગવતમ નામ પુરાણમ બ્રહ્મ સંમિતમ ઇદં ભાગવતમ અધિતવાન દ્વાપરાદૌ પિતુર્દ્વૈપાયનાદહમ ઇદમ ભાગવતમ નામ પુરાણમ બ્રહ્મ સંમિતમ અધિતવાન દ્વાપરાદો પિતુર્દ્વૈપાયનાદહમ ઇદં ભાગવતમ નામ પુરાણમ બ્રહ્મ સંમિતમ ઇદમ ભાગવતમ નામ બ્રહ્મ સંમિતમ અધિતવાન દ્વાપરાદો પિતુર્દ્વૈપાયનાદહમ ઇદં ભાગવતમ નામ પુરાણમ બ્રહ્મ સંમિતમ ભાગવતમ બ્રહ્મ સંમિતમ અધિતવાન દ્વાપરાદૌ પિતુઃ દ્વૈપાયનાદહમ અધિતવાન દ્વાપરાદૌ
इदं भागवतं नाम पुराणं ब्रह्म संहितं भागवतं नाम पुराणं ब्रह्म संहितम् अधीतवान् द्वापरादौ पितो द्वैपायनादहम् इदं भागवतं नाम पुराणं ब्रह्म संहितम् इदं भागवतं ब्रह्म संहितम् अधीतवान् द्वापरादौ पितो द्वैपायनः इदं भागवतं नाम पुराणं ब्रह्म संहितम् इदं भागवतं ब्रह्म संहितम् अधीतवान् द्वापरादौ पितुर्द्वैपायनादहम् इदं भागवतं नाम पुराणं ब्रह्म संहितम् इदं नाम ब्रह्म संहितम् अधीतवान् द्वापरादौ पितुर्द्वैपायनादहम् माताजी इदं भागवतं नाम पुराणं ब्रह्म संहितम् इदं भागवतं नाम ब्रह्म संहितम् अधीतवान् द्वापरादौ पितुर्द्वैपायनादहम् इदं भागवतं नाम पुराणं ब्रह्म संहितम् इदं भागवतं नाम ब्रह्म संहितम् अधीतवान् द्वापरादौ पितुर्द्वैपायनादहम् इदं भागवतं नाम पुराणं ब्रह्म संहितम् इदं भागवतं ब्रह्म संहितम् अधीतवान् द्वापरादौ पितृद्वैपायनादहम् इदं भागवतं नाम पुराणं ब्रह्म संहितम्
इदं भागवतं नाम पुराणं ब्रह्म संहितम् अधीतवान् द्वापरादौ पितुर्द्वैपायनादहम् द्वापरादो इदं भागवतं नाम पुराणं ब्रह्म संहितम् इदं भागवतं नाम पुराणं ब्रह्म संहितम् अतीतवान् द्वापरादो पितुर्दैपायनादहम् अधीतवान् इदं भागवतं नाम पुराणं ब्रह्म संहितम् इदं भागवतं नाम पुराणं ब्रह्म संहितम् अधीतवान् द्वापरादो पितुर्द्वैपायनादहम् भागवतं नाम पुराणं ब्रह्म संहितम् इदं भागवतं नाम पुराणं ब्रह्म संहितम् अधीतवान् पितुर्द्वैपायनादहम् इदं भागवतं नाम पुराणं संहितम् इदं भागवतं नाम पुराणं ब्रह्म संहितम् अतीतवान् द्वापरादो पितृद्वैपायनादहम् द्वैपायनादहम् શબ્દાર્થ લઈશું લઈ ગયું બધાનું બાકી છે નારાયણ તો શબ્દાર્થ લઈશું આપણે ઇદમ ભાગવતમ શ્રીમદ ભાગવતમ નામ નામનું પુરાણમ વૈદિક અનુપૂર્તિ બ્રહ્મ સંહિતમ વેદોના સાર તરીકે સ્વીકૃત અધીતવાન અધ્યયન કર્યું દ્વાપર આદૌ દ્વાપર યુગના અંતે પિતુહુ મારા પિતા પાસેથી દ્વૈપાયનાથ દ્વૈપાયન વ્યાસદેવ પાસેથી અહમ હું પોતે દ્વાપર યુગના અંતે વૈદિક સાહિત્યની આ મહાન અનુપૂર્તિ શ્રીમદ ભાગવતમ જે સર્વ વેદોની સમકક્ષ છે તે મારા પિતા શ્રી દ્વૈપાયન વ્યાસદેવ પાસેથી હું શીખ્યો હતો. હરે કૃષ્ણ. લલિત કુમાર પ્રભુ, you can start.
હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ભાવાર્થ બાય શ્રીલ એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદજીની જય. શ્રીલ સુખદેવ ગોસ્વામીએ એવું પસંદ કર્યું છે કે વિધિ નિષેધની મર્યાદાની બહાર રહેલા સર્વોચ્ચ અધ્યાત્મવાદીઓ મુખ્યત્વે પરમેશ્વર વિશે શ્રવણ કરવાના અને તેમના યશોગાન ગાવાના કાર્ય કરે છે. તેમના અંગત જીવનના ઉદાહરણ દ્વારા તેની પુષ્ટિ થાય છે. સુખદેવ ગોસ્વામી સર્વ દ્વારા સ્વીકૃત એવા મુક્તાત્મા તથા સર્વોચ્ચ આધ્યાત્મવાદી છે. મહારાજ પરીક્ષિતના જીવનના અંતિમ 7 દિવસો દરમિયાન મળેલી સભામાં ઉપસ્થિત રહેલા બધા શ્રેષ્ઠ મુનિઓએ તેમનો સ્વીકાર કર્યો છે. તેઓ તેમના જીવનનું ઉદાહરણ ટાંકીને જણાવે છે કે તેઓ પોતે પરમેશ્વરના દિવ્ય કાર્યોથી આકર્ષાયા હતા અને તેમણે તેમના મહાન પિતા શ્રી દ્વૈપાયન વ્યાસદેવ પાસેથી શ્રીમદ ભાગવતમનો અભ્યાસ કર્યો હતો. શ્રીમદ ભાગવતમ અથવા એ રીતે કોઈ પણ અન્ય શાસ્ત્રીય સાહિત્યનું પોતાની બુદ્ધિ શક્તિથી ઘેર બેઠા વાંચીને અધ્યયન થઈ શકે નહીં. શરીર રચના શાસ્ત્ર અને દેહ ધર્મ વિદ્યા વિશેના તબીબી પુસ્તકો બજારમાં ઉપલબ્ધ છે, પરંતુ કોઈ પણ વ્યક્તિ આ પુસ્તકોને ઘરે વાંચીને યોગ્યતા પ્રાપ્ત ડોક્ટર બની શકે નહીં. તેણે તો તબીબી મહાવિદ્યાલયમાં પ્રવેશ મેળવીને વિદ્વાન પ્રાધ્યાપકોના માર્ગદર્શન હેઠળ પુસ્તકોનો અભ્યાસ કરવો પડે છે. તે જ પ્રમાણે ભગવદ વિજ્ઞાનના અનુસ્નાતક કક્ષાના અધ્યયન રૂપે શ્રીમદ ભાગવતમનો અભ્યાસ પણ શ્રીલ વ્યાસદેવ જેવા આત્મજ્ઞાનીના ચરણે બેસીને જ થઈ શકે. સુખદેવ ગોસ્વામી તેમના જન્મના સમયથી જ મુક્ત આત્મા હતા, છતાં પણ તેમને તેમના મહાન પિતા વ્યાસદેવ પાસેથી શ્રીમદ ભાગવતમના પાઠ ભણવા પડ્યા હતા. તેમજ વ્યાસદેવે પણ બીજા મહાન આત્મા દેવર્ષિ નારદ મુનિ પાસેથી ઉપદેશ ગ્રહણ કરીને શ્રીમદ ભાગવતમની રચના કરી હતી. ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુએ પણ એક વિદ્વાન બ્રાહ્મણને ભાગવત ભક્ત પાસેથી શ્રીમદ ભાગવતમનું અધ્યયન કરવાનો આદેશ આપ્યો હતો. શ્રીમદ ભાગવતમ એ પરમ પુરુષના દિવ્ય નામ, રૂપ, ગુણો, લીલાઓ, પાર્ષદગણ તથા વૈવિધ્ય પર આધારિત છે અને તે ભગવાનના અવતાર શ્રીલ વ્યાસદેવ દ્વારા કહેવામાં આવ્યું છે. ભગવાનની લીલાઓ તેમના શુદ્ધ ભક્તોના સંગમાં કરવામાં આવે છે. તે ઐતિહાસિક પ્રસંગોને આ મહાન સાહિત્યમાં દર્શાવવામાં આવેલા છે, કારણ કે તે શ્રી કૃષ્ણ સાથે સંબંધ છે. તેને બ્રહ્મ સંમિતમ કહેવાય છે, કારણ કે તે ભગવદ્ ગીતાની જેમ ભગવાન કૃષ્ણના શબ્દ અવતાર રૂપ છે. ભગવદ્ ગીતા એ ભગવાનનો શબ્દ અવતાર છે, કારણ કે તે પરમેશ્વર દ્વારા કહેવામાં આવી છે, અને શ્રીમદ ભાગવતમ એ પણ ભગવાનનો શબ્દ અવતાર છે, કારણ કે તે ભગવાનની તે લીલાઓ ભગવાનના અવતાર દ્વારા કહેવામાં આવેલી છે. આ ગ્રંથના પ્રારંભે જ કહેવાયું છે તેમ તે વૈદિક કલ્પવૃક્ષના સાર રૂપ છે અને બ્રહ્મના વિષય પર સર્વોત્કૃષ્ટ આધ્યાત્મિક ગ્રંથ એવા બ્રહ્મસૂત્રોનું સ્વાભાવિક ભાષ્ય છે. વ્યાસદેવ દ્વાપર યુગના અંતે સત્યવતીના પુત્ર રૂપે અવતર્યા હતા અને તેથી દ્વાપર આદવનો અથવા દ્વાપર યુગના પ્રારંભમાંનો અર્થ આ વાતના સંદર્ભમાં કલયુગની શરૂઆતના થોડા સમય પૂર્વે એવો થાય છે. શ્રીલ ગોસ્વામીના મત પ્રમાણે આ કથનને વૃક્ષના ઉપરના ભાગને વૃક્ષની શરૂઆત કહીએ એ સાથે સરખાવી શકાય. વૃક્ષનું મૂળ એ જ તેની શરૂઆત છે, પરંતુ સામાન્ય સમજણ મુજબ વૃક્ષનો ઉપરનો ભાગ પ્રથમ દેખાય છે. એ રીતે વૃક્ષનો અંતિમ ભાગ એ તેના પ્રારંભ રૂપે સ્વીકારાય છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ પ્રભુજી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી. તો આ પર્પટ અને આજે શ્લોક બહુ ઇમ્પોર્ટન્ટ છે અને હેવી પણ છે, અને પણ આપણે એવું એક્સપેક્ટ રાખીએ કે બધા રેગ્યુલર આપણે છેલ્લા 2 વર્ષથી કેન્ટો 1 સાંભળતા આવ્યા છે, તો આપણને બધી આખી પ્રોસેસ મતલબ કેન્ટો 1 માં જે સિક્વન્સ શું હતી આપણને આઈડિયા છે, બરાબર? તો એટલે ઇટ ઇઝ વેરી ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ કે મેઇન વસ્તુ આની અંદર આ શબ્દાર્થની અંદર 2-3 વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એક તો બ્રહ્મ સંમિતમ એટલે સંમિતમ મીન્સ વેદોના સાર તરીકે સ્વીકૃત, એટલે શ્રીમદ ભાગવતમની પોઝિશન શું છે.
ને આપણને ખબર છે કે ભગવદ્ ગીતા એ ભગવાનના એમણે પોતે કીધી હતી, એમના મુખ કમળમાંથી નીકળી હતી, એમના પ્યોર ડિવોટી અર્જુન માટે, બરાબર. સેમ વે શ્રીમદ ભાગવતમ બી સૌથી પહેલા એકચ્યુઅલી આગળ આપણે બેકગ્રાઉન્ડમાં જઈએ તો આપણને ખબર છે કે સૌથી પહેલા બ્રહ્માજીએ જે નોલેજ આપેલું, ભગવાને જે નોલેજ આપેલું બ્રહ્માજીને ડાયરેક્ટ હાર્ટ ટુ હાર્ટ આપેલું, બરાબર. એટલે અને એમાંથી પછી બ્રહ્માજીએ એ નોલેજ નારદ મુનિને આપ્યું, અને નારદ મુનિએ પછી એ નોલેજ એટલે ગુરુ પરંપરા એ ટ્રાન્સફર કર્યું આપણા વ્યાસ મુનિને. ઓકે, સો એ વેદોનું નોલેજ હતું. પછી વ્યાસ મુનિએ શું કર્યું હતું, એ વેદને એક વેદ હતા એમાંથી 4 વેદોની અંદર સ્પ્લિટ કર્યું હતું, બરાબર, કે આમ લોકોને બધાને સમજ આવે અને બધાને એમ ઓફ ધ લાઈફ શું ભગવાનનો પ્રેમ એચીવ કરવાનો અને ધીરે ધીરે પ્રોગ્રેસ કરી શકે, એટલા માટે વેદોનું 4 વિભાગની અંદર વિભાજન કર્યું હતું, બરાબર. પરંતુ એ કર્યા પછી બી એમને સેટિસ્ફેક્શન નતું, એટલે પછી અગેઇન જે ચૈત્ય ગુરુના ફોર્મની અંદર તરત એ જેવું દુઃખી હતા, હી વોઝ નોટ હેપી, તો તરત જ નારદ મુનિ ત્યાં એપિયર થયા અને એમને પૂછ્યું કે ભાઈ તે શું કર્યું, ઓકે તે આટલું બધું કામ કર્યું, વેદોનું વિભાજન કર્યું, બધું કર્યું, પણ કોઈ પણ જગ્યાએ તે ભગવાનનું ગ્લોરિફિકેશન બહુ ઓછું રાખ્યું છે બધું. અને આપણને ખબર છે વેદની અંદર ઉપાસના કાંડ, જ્ઞાન કાંડ અને કર્મકાંડ વધારે છે, બરાબર. એની અંદર ભક્તિ ઓછી હતી, એટલે મતલબ ભક્તિ એટલે કે કૃષ્ણ ભગવાનનું ગ્લોરિફિકેશન, ડિવોશનલ સર્વિસ વિશે ઓછું હતું. એટલે પછી એમને ઠપકો પણ આપ્યો મીઠો કે ભાઈ યુ હેવ ટુ સ્ટાર્ટ ઓન વર્કિંગ ઓન ધેટ. એટલા માટે પછી છેલ્લે એમણે કમ્પાઇલ એ રીતે કર્યું શ્રીમદ ભાગવતમ પુરાણ, 18મું જે લાસ્ટ જે એ કર્યું, અને શ્રીમદ ભાગવતમ કે જેની અંદર ગ્લોરિફિકેશન, ભક્તિ ભક્તિ ભક્તિ, બરાબર. તો એટલા માટે અહીંયા એ કીધું છે ને કે વેદોના સાર તરીકે સ્વીકૃત થયેલું છે, અને અમલ પુરાણ તરીકે શ્રીમદ ભાગવતમ એ રીતે વ્યાસ મુનિએ કમ્પાઇલ કર્યું. પછીની એપિસોડ જે આવે છે આપણને ખબર છે કે સુખદેવ મુનિ, આપણે એ જે એમનો જે જન્મ થાય એની સ્ટોરી પણ આપણને ખબર જ છે, પણ છતાં જસ્ટ ક્વિક રિવિઝન તરીકે જ્યારે આ ભૌતિક જગતમાં આવવા માટે તૈયાર નહીં હતા, બરાબર. આઈ થિંક 16 વર્ષ સુધી એ માતાના ગર્ભમાં જ હતા. છેલ્લે પછી વ્યાસ મુનિએ ભગવાનને પ્રે કરી કે ભાઈ તમે આને સમજાવો કે બહાર આવે, ઇટ્સ વેરી નાઉ પેનફુલ. પછી ભગવાને આવીને કીધું કે ભાઈ કેમ તું બહાર કેમ નથી આવતો, તો એમણે કીધું કે ના મને બહાર નથી આવવું, આઈ એમ વરીડ અબાઉટ ધીસ માયા. અને પછી ભગવાને કમિટમેન્ટ આપ્યું કે તને માયા ટચ નહીં કરશે, અને પછી જેવો એમનો બર્થ થાય છે તરત જ નીકળીને ચાલ્યા જાય છે, મતલબ માયા. અને પછી એની પાછળ વ્યાસ મુનિ પણ જાય છે કે પુત્ર પુત્ર, એટલે શરૂઆતમાં જે શ્લોક છે ને શ્રીમદ ભાગવતમના 1, 2, 3 અને પછી એની 4થો 5મો, તો એની અંદર વ્યાસ મુનિ એઝ અ ગૃહસ્થ, કારણ એ તો ગૃહસ્થ હોય ને, એટલે જે એટેચમેન્ટ, એટલે એ રીતે પુત્રની પાછળ જાય છે કે એટલીસ્ટ તારે જે આ પ્યોરિફિકેશન પ્રોસેસ જે છે, આપણે ખબર છે કે માણસનો જન્મ થાય, જન્મ થયા પછી બધી પ્રોસેસ, અને પર્ટિક્યુલરલી આની અંદર તો બધી પ્રોસેસ, પરંતુ સુખદેવ મુનિ તો જન્મથી જ લિબરેટેડ સોલ હતા, બરાબર. અને પર્પટમાં પણ કીધું એ રીતે એમને કોઈ પ્યોરિફિકેટરી પ્રોસેસમાંથી પાસ થવાની જરૂર નહીં હતી. એટલે પછી એ તો ઘરની બહાર નીકળી ગયા, અને પછી વ્યાસ મુનિએ શું વિચાર્યું કે હવે આને લાવું કેવી રીતે કરે, તો પછી એને એમના જે ડિસાઇપલ્સ હતા એમને કીધું કે ભાઈ તમારે ભાગવતમના આ રીતે એ લોકો જયારે જંગલમાં જાય ને અમુક લાકડા ને બધું ફ્રૂટ્સ લેવા માટે, તો એ વખતે તમારે કામ કરતા કરતા આ શ્રીમદ ભાગવતમના શ્લોકોનું પારાયણ કરતું રહેવાનું, બરાબર. તો પછી એ જયારે પારાયણ કરતા હતા, એ પેલા જે એમના જે ડિસાઇપલ હતા, તો આપણને ખબર છે કે એ પેલો જે શ્લોક હતો અહો બકીયમ વાળો, ઓકે, અને બરહા પીડમ નટવર. આઈ થિંક આઈ વિલ સ્ટોપ. હા, તો સૌથી પહેલા એ જે શ્લોક જે લોકો પારાયણ કરતા હતા ને એના અહો બકીયમ સ્તનકાલ કૂટમ હિંગાશયા પાય દપ્ય સાધ્વી લેભે ગતિમ ધાત્રી ધાત્ર્યુ ચિતામ તતોન્ય કમવા દયાલુ શરણમ વ્રજેમ. એટલે આમાં ભગવાનનું ગ્લોરિફિકેશન કરતા હતા એ લોકો, બરાબર. તો એનો મિનિંગ શું કે આ લોર્ડ કૃષ્ણ એટલા મર્સીફુલ છે કે
જેને મારવા માટે જે પૂતના આવી હતી એની પૃષ્ઠ ઉપર પોઈઝન લગાવીને સી ડોમેન જયારે સૌથી કૃષ્ણ ભગવાન એકદમ નાના હતા 6 દિવસના સમથિંગ, તો એ વખતે એને સી વોઝ અનફેથફુલ અને એનો ઇન્ટેન્શન શું હતો? ભગવાનને મારવાનો હતો, બરાબર, બાળકના ફોર્મના. પણ છતાં પણ એ ભગવાને એને જે કે ને માતાની પોઝિશન ગોલોકની અંદર આપી જયારે એનું થયા પછી, મૃત્યુ થયા પછી. તો ભગવાન એક આ શ્લોક હતો અને પછી બીજો હતો બર્હાપીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ વિભ્રદ્વાસ કનક કપિસમ વૈજયંતી ચ માલમ રંધ્રામ વેરુણ ધર સુદયા પુરયંદો. એટલે આ ઇન શોર્ટ આ જે શ્લોક, બંને જે શ્લોક જે છે ને એ ભગવાનનું ગ્લોરિફિકેશન છે, ભગવાન કેટલા મર્સીફુલ છે એ, અને બીજું કે ભગવાન કેટલા બ્યુટીફુલ છે. તો એની અંદર આપણે કે ડિસ્ક્રિપ્શનમાં એ છે કે એમના બોડીલી ફીચરનું આખું એ કર્યું છે. અને એ જયારે વાંસળી વગાવતા હોય ત્યારે બધી ગોપીઓ અને ગોપાઓ બધા એ આખું એ જે કરે છે ને એ રીતે. તો આ બે શ્લોકનું એ સાંભળીને એ એટ્રેક્ટ થાય છે, બરાબર. અને પછી એ તરત એ પેલા ડિસાઇપલ પાસે આવે છે કે આ કોણ છે, મતલબ તમારો ગુરુ કોણ છે? તો પછી એ કહો કે આ તો ખાલી ટ્રેલર છે, ખરેખર તો આખું પિક્ચર બાકી છે. તો એટલે એ મતલબ એક લિબરેટેડ સોલ હોવા છતાં બી, બરાબર, જે જ્ઞાની હતા, ટોપમોસ્ટ જ્ઞાની હતા, લિબરેટેડ સોલ હતા, નિત્ય સિદ્ધ હતા, છતાં પણ ભગવાનનું ગ્લોરિફિકેશન અને એનું એ જેવું કે ને નેમ ફેમ ફોર્મ અને પાસ ટાઈમ સાંભળીને ખાલી 2 શ્લોકની અંદર એ એટ્રેક્ટ થયા. અને પછી એ જેના ડિસાઇપલ હતા એ સુખદેવ મુનિને લઈ આવ્યા. ક્યાં લઈ આવ્યા? અગેન વ્યાસ મુનિ પાસે. ત્યારે એને સરપ્રાઈઝ થી, અરે આ તો મારા પિતા જ છે. તો પછી એમણે વ્યાસ મુનિ પાસેથી લઈને આખું ભાગવતમના 18,000 શ્લોક એમની પાસેથી શીખ્યા. અને પછી આપણને ખબર છે કે જયારે પરીક્ષિત મહારાજનો એપિસોડ થાય છે, બરાબર, એમને જે કર્સ મળે છે શૃંગી તરફથી, અને પછી એમને કહેવામાં આવે કે 7 દિવસમાં તમારું મૃત્યુ થશે. તો એ પણ આપણને અત્યારે 19મા અધ્યાય જસ્ટ પ્રીવિયસ વનની અંદર આપણે ડિટેલ બધી કવર કર્યું છે. તો વી આર નોટ ગોઈંગ ઇન મચ ડિટેલ. તો ત્યારે બધા એક્રોસ ધ યુનિવર્સ માંથી બધા મોટા ઋષિ મુનિઓ અને લિબરેટેડ સોલ્સ બધા આવેલા, ઇન્ક્લુડિંગ વ્યાસદેવ અને નારદ મુનિ પણ ત્યાં હતા. છતાં પણ તેમને જે મેઇન ગેસ્ટ તરીકે આ કોને સિલેક્ટ કરવામાં આવ્યા? આમને, બરાબર, સુખદેવ ગોસ્વામીને. તો એ એટલે આ પર્પટની અંદર 2-3 વસ્તુ છે કે એક તો શ્રીમદ ભાગવતમ ઇટ શુડ બી હર્ડ ફ્રોમ ધ પરંપરા, ગુરુ પરંપરા. કોઈ પણ પ્રોફેશનલ રિસાઇટર પાસેથી સાંભળવી નહીં જોઈએ. તો એનું આ ઉદાહરણ એ જ છે કે આપણે ભગવાન કૃષ્ણથી લઈને અન્ટિલ સુખદેવ ગોસ્વામી એ કઈ રીતે આવ્યું છે? ડિસાઇપ્લિક સક્સેશન, બરાબર, એઝ ઇટ ઇઝ. એવું ભગવાને જે હૃદયમાં જ્ઞાન આપ્યું બ્રહ્માજીને, સેમ નોલેજ એમને નારદ મુનિને આપ્યું. નારદ મુનિએ ઇન્સ્પિરેશન એમને વ્યાસ મુનિને આપ્યું, અને વ્યાસ મુનિએ સેમ વસ્તુ એમના પુત્ર સુખદેવ ગોસ્વામીને શીખવાડ્યું. અને એ જ સુખદેવ ગોસ્વામી એઝ ઇટ ઇઝ, બાકી બીજા બધા બહુ બધા ઋષિઓ હતા જે વેદોના નોલેજેબલ હતા, પરંતુ છતાં પણ એ હુ ઇઝ ધ ટોપ, મતલબ એકદમ મોસ્ટ એલિજિબલ પર્સન પણ હતા સુખદેવ ગોસ્વામી. એટલે પછી એમને વ્યાસાસન પર બેસાડીને, અને કોઈને પણ ઓબ્જેક્શન નહીં હતું. અને પછી આપણે ખબર છે કે શ્રીમદ ભાગવતમ આ રીતે સુખદેવ પરીક્ષિત મહારાજને સાંભળ્યું. અને એ જ વખતે સૂત ગોસ્વામી પણ ત્યારે હાજર હતા. સો બેઝિકલી શ્રીમદ ભાગવતમની 2 પરંપરા છે, બરાબર. એક તો આપણે આજે કીધી એ રીતે કે ભગવાન કૃષ્ણથી લઈને પરીક્ષિત અને સુખદેવ ગોસ્વામી, બરાબર, બ્રહ્મા, નારદ, વ્યાસ, સુખદેવ મુનિ. અને સુખદેવ મુનિએ કોને કીધું? પરીક્ષિત અને સૂત ગોસ્વામી. અને પછી અગેન એ નૈમિષારણ્યના સેજીસ ઓફ નૈમિષારણ્ય. એટલે આ એક પરંપરા છે ભાગવતમની. અને બીજી પરંપરા સંકર્ષણ તરફથી છે. એટલે સંકર્ષણે કોને? 4 કુમારમાંથી જે એક સનત કુમાર જે હતા એમને કીધું હતું. પછી સનત કુમારે એ ડિસાઇપ્લિક સક્સેશન ની અંદર સાંખ્યાયન મુનિને કીધું હતું શ્રીમદ ભાગવતમ. અને પછી આગળ એ પરાશર મુનિ અથવા અને બૃહસ્પતિ એટલે કે દેવોના ગુરુ, એ બંનેને સાંખ્યાયન મુનિ તરફથી કહેવામાં આવ્યું. અને પછી અલ્ટિમેટલી લાસ્ટલી મૈત્રેય મુનિ, અને મૈત્રેય મુનિએ પછી વિદુરજીને કીધું હતું. આ એક અનધર પરંપરા. તો ઇન શોર્ટ ભાગવતમ આપણે ઇવન આ ઇસ્કોનની અંદર બધાને કહેવામાં આવે, દરેક ક્લાસની અંદર પણ કહે કે આપણે કોની પાસેથી સાંભળવાનું હોય છે? થ્રુ ગુરુ પરંપરામાં જે કનેક્ટેડ હોય એની પાસેથી સાંભળવું. અધરવાઇઝ બાકી જે પ્રોફેશનલ રિસાઇટર છે
એ લોકો પણ કહેતા હોય છે, પરંતુ એ એમની પાસેથી સાંભળવાથી શું થાય, તમારે આપણી ભક્તિનો નાશ થાય. જે પેલું એનાલોજી આપે ને કે દૂધ બેઝિકલી પૌષ્ટિક આહાર છે, બરાબર, પરંતુ જો એ જ દૂધને સર્પ ટેસ્ટ કરી લે, સર્પ એમાં મોઢું મારી લે, તો પછી એ દૂધ રહેતું નથી, પરંતુ એ પોઈઝન થઈ જાય છે. સેમ વે ભાગવતમ ઓલ્સો વી હેવ ટુ લિસન ફ્રોમ ધ ઓથોરાઇઝ પરંપરા, બરાબર. એટલામાં ઇવન પછી આમાં બીજું એક્ઝામ્પલ એ પણ આપે છે કે આપણે ભૌતિક જગતની અંદર કોઈ પણ ડિગ્રી અચીવ કરવી હોય તો આપણે એ ઓથોરાઇઝ ગવર્મેન્ટ અપ્રુવડ કે જે પણ ઓથોરાઇઝ યુનિવર્સિટીમાં આપણે એડમિશન લેવું પડે. જેવું કે અહીંયા એક્ઝામ્પલ આપ્યું છે કે ભાઈ મેડિકલ કોઈને ડોક્ટર બનવું હોય તો ડોક્ટર ભલે તમે એમ જ તમને આવડી જાય, જોઈને આવડી જાય, પરંતુ ઇટ ઇઝ નોટ ઓથોરાઇઝ. તો એના માટે તમારે પ્લસ તમે બુક વાંચીને, બુકો બધી મળતી હોય માર્કેટની અંદર, મેડિકલની બધી બુકો મળતી હોય, પણ એ વાંચીને આપણે ડિગ્રી મળી નહીં શકે અને તમે પ્રેક્ટિસ પણ નહીં કરી શકો. એના માટે તમારે શું કરવું પડે, મહાવિદ્યાલયની અંદર એડમિશન લઈને એના જે ઓથોરાઇઝ ટીચર હોય, જે ભાઈ વિદ્વાન પ્રાધ્યાપકોના માર્ગદર્શન હેઠળ તમને પુસ્તકોનો અભ્યાસ કરવો પડે. તો જો એક ભૌતિક ડિગ્રી અચીવ કરવા માટે પણ જો આપણે આ પ્રોસેસમાંથી પસાર થવું પડે, તો પછી આપણે આધ્યાત્મિક વિકાસ કરવો હોય અને જો રિયલ નોલેજ આપણને એઝ ઇટ ઇઝ જોઈતું હોય તો ડેફિનેટલી આપણે વી હેવ ટુ લિસન ઇટ ફ્રોમ ઓથોરાઇઝ ટીચર હુ ઇઝ કમિંગ ફ્રોમ ધ ગુરુ પરંપરા. જે આ બે આપણે પરંપરા જોઈ ને એની અંદરથી, એમ તો 4 આપણી ઓથોરાઇઝ યુનિવર્સિટી એ 4 છે, બરાબર. કઈ 4 છે આપણી? વૈષ્ણવ સંપ્રદાય, હરે કૃષ્ણ, બ્રહ્મ, રુદ્ર, શ્રી સંપ્રદાય અને કુમાર સંપ્રદાય. કુમાર સંપ્રદાય. તો આ 4 સંપ્રદાયની અંદર જે પણ હોય ડિસાઇપલ અને એમના જે ગુરુ અને ડિસાઇપલ મતલબ ડિસાઇપ્લિક સક્સેશન ની અંદર હોય, તો એની અંદરથી these are the called authorized university, બરાબર. સેમ વે આપણે મેડિકલ અને એન્જિનિયરિંગ માંથી આપણે જોતા હોય આઈઆઈટી એનઆઈઆઈટીસ ની અંદરથી આપણે ડિગ્રી લેવા કે આપણે કોઈ એમ જ કોઈ પ્રાઇવેટ કે અનઓથોરાઇઝ માંથી લેવાનો કોઈ મતલબ નથી. સેમ વસ્તુ આપણે સ્પિરિચ્યુઅલ નોલેજ પણ આપણે આ રીતે લેવાનું રેકમેન્ડેશન કીધું છે. પછી બીજું આની અંદર એક વસ્તુ કીધું છે, જેવી રીતે શ્રીમદ ભગવદ ગીતા એ કૃષ્ણના શબ્દ અવતાર છે, બરાબર, જાતે એમણે ભગવાને પોતે કીધું. સેમ વે શ્રીમદ ભાગવતમ પણ એમનો શબ્દ અવતાર છે. કેવી રીતે? કારણ કે એ પણ એમના ઇન્કાર્નેશન, જે વ્યાસદેવ જે હતા એ પણ વોઝ ધ ઇન્કાર્નેશન ઓફ લોર્ડ કૃષ્ણ ઓનલી, એટલે એમના દ્વારા જ એ કહેવામાં આવ્યું છે. એટલે કે બરાબર બંને વસ્તુ એ જ થયું ને. અને બીજું શું કે શ્રીમદ ભગવદ ગીતા એ શું છે, એ બેઝિકલી વર્ડ્સ ઓફ કૃષ્ણ છે, બરાબર. અગેન આ ત્રણેયનું કનેક્શન આપણે જોઈએ તો શ્રીમદ ભગવદ ગીતા, શ્રીમદ ભાગવતમ અને ચૈતન્ય ચરિતામૃત, એની અંદર ભગવદ ગીતા એ ફાઉન્ડેશન સ્ટડી કહેવાય. એ વર્ડ્સ ઓફ કૃષ્ણ, એ ભગવાને જે કીધું છે ડાયરેક્ટ ના વર્ડ્સ છે. જ્યારે શ્રીમદ ભાગવતમ જે છે એ ગ્રેજ્યુએટ સ્ટડી, એટલે જેવું ભગવદ ગીતા પતે, બરાબર, ભગવદ ગીતાનો સ્ટાર્ટિંગ પોઈન્ટ શું હતો તો કે 2.13 ની અંદર, બરાબર, કે આઈ એમ નોટ બોડી, આઈ એમ સોલ. ઓકે, એનાથી ભગવદ ગીતા સ્ટાર્ટ થાય છે અને એન્ડ ક્યાં થાય છે કે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. ધેટ ઇઝ મતલબ ભગવદ ગીતાની સ્ટડી શરૂ ક્યાં થાય છે અને પતે ક્યાં છે. જેવી ભગવદ ગીતાની કમ્પ્લીટ થાય છે એટલે ભાગવતમ શરૂ થાય છે. ભાગવતમ ક્યાં શરૂ થાય છે? 1.1.2, બરાબર. એમાં શું છે? ધર્મ પ્રોજિત કૈતવ, એટલે ભગવાને પેલામાં કન્ડિશન મૂકેલી કે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. જયારે અહીંયા ગાડી એટલે આની શરૂઆત ભાગવતમની કે બધા ચીટિંગ રિલિજિયન્સ મતલબ આપણા જે પણ જે સો કોલ્ડ ડ્યુટીઝ છે એ બધી છોડીને ત્યાં સરેન્ડર કરવાનું, બરાબર, ભગવાનમાં. તો એ ત્યાંથી આપણું ભાગવતમ શરૂ થાય છે. અને ભાગવતમ જ્યાં પતે છે, ભાગવતમનો જે 12મા સ્કંદનો 13મો ચેપ્ટરનો 23મો શ્લોક, બરાબર, કે ચેન્ટિંગ ઓફ ધ હોલી નેમ ઇઝ ધ મીન્સ ટુ ડિસ્ટ્રોય ઓલ સિનફુલ રિએક્શન. કે આપણે આપણા જે બધા પાપ કર્મો છે કોઈ પણ સ્ટેજની અંદર હોય, અપરિપક્વ અવસ્થામાં હોય, પ્રારબ્ધ અપ્રારબ્ધ કે વોટ એવર ઇટ મે બી, ખાલી ચેન્ટિંગ કરીએ તો આપણા બધા પાપ કર્મો નાશ થઈ જાય છે. અને એ ભાગવતમ કમ્પ્લીટ થાય છે. ત્યાં ચૈતન્ય ચરિતામૃત સ્ટાર્ટ થાય છે. ચૈતન્ય ચરિતામૃતનું સ્ટાર્ટિંગ પોઈન્ટ શું છે કે ભગવાને એમાં એવું કીધું છે આદિ લીલાની અંદર કે આઈ વિલ કમ ટુ ટીચ ધ પ્રોસેસ ઓફ ચેન્ટિંગ બાય પ્રેક્ટિસિંગ માય સેલ્ફ. એટલે કે હું પોતે આવીને પ્રેક્ટિસ કરીશ ચેન્ટિંગ, બરાબર, પ્રેક્ટિસ કરાવીશ. એટલે આપણે ખબર છે કે સંકીર્તન ચૈતન્ય મહાપ્રભુ પોતે, કૃષ્ણ પોતે છે રાધા રાણીના ફોર્મ એની મૂળની અંદર, અને એમણે પોતે
એમના જે પાર્ષદો સાથે આવીને સંકીર્તન ધર્મનો ફેલાવો કરેલો હતો, બરાબર. અને પછી ચૈતન્ય ચરિતામૃત ક્યાં કમ્પ્લીટ થાય છે તો કે એકદમ લાસ્ટ અંત્ય લીલાની અંદર 15.4 નો એવું કહે છે, ચૈતન્ય મહાપ્રભુ બેઝિકલી forget himself throughout day and night being merged in an ocean of ecstatic love. એટલે કે લાસ્ટમાં જે ચૈતન્ય મહાપ્રભુ ની પોઝિશન એવી હતી કે ઓલવેઝ એસ્ટેટિક લવ ની અંદર ઓલવેઝ 24/7 એમ કહેતા. તો આ આપણું એઝ અ ડીઓટી તરીકે પ્રોગ્રેશન એ રીતે છે કે પહેલા આપણે નોલેજ અચીવ કરવાનું થ્રુ ભગવદ ગીતા, અને પછી એને શ્રીમદ ભાગવતમમાં એ વસ્તુ કેવું, એ શ્રીમદ ભાગવતમ ની અંદર એ આપણું એ થાય શું થાય, એની અંદર કેરેક્ટરિસ્ટિક ઓફ કૃષ્ણ અને સો મેની ડિવોટીસ ના પાસ્ટ ટાઈમ્સ છે, તો એનાથી આપણો ફેથ ફોર્મ થાય. તો અને પછી એની એકચ્યુઅલ પ્રેક્ટિસ જે એ ચૈતન્ય ચરિતામૃત ની અંદર છે કે પ્રોસેસ અને પ્રેક્ટિસ ઓફ પ્યોર ડિવોશનલ સર્વિસ. તો આ ત્રણેય વસ્તુને આપણે જો કનેક્ટ એ રીતે કરીએ કે ભગવદ ગીતા, શ્રીમદ ભાગવતમ અને ચૈતન્ય ચરિતામૃત. ભગવદ ગીતા એ વર્ડ્સ ઓફ કૃષ્ણ છે, શ્રીમદ ભાગવતમ એ એક્ટિવિટીઝ ઓફ કૃષ્ણ એન્ડ હિઝ ડિવોટીઝ, અને ચૈતન્ય ચરિતામૃત ઇઝ ધ માઇન્ડ ઓફ કૃષ્ણ. તો આ ત્રણેય વસ્તુ એટલે આ ઇનશોર્ટ આપણે ખબર છે કે શ્રીલા પ્રભુપાદજીએ એટલી બધી મહેનત કરીને રાતે 2 કલાક ઊંઘીને આટલા બધા એટલા રીચ મતલબ પૂર્વ આચાર્યોની સ્ટડી કરીને જે આપણું તો લેવલ સમજવાનું જ નથી, ઇવન આપણે શ્રીલા પ્રભુપાદની બુક્સ ખાલી સમજી શકીએ તો આપણું જીવન ધન્ય થઈ જાય. તો આપણે વી હેવ ટુ ટેક ધ એડવાન્ટેજ ઓફ ધ વેરી રીચ સ્ક્રિપ્ચર્સ રિટન બાય શ્રીલા પ્રભુપાદ. તો એટલા માટે જે કહે ને બધા જ કહેતા કે આપણે ડાયરેક્ટ શ્રીલા પ્રભુપાદના બુક્સ જોડે એમાં રહેવું જોઈએ. બીજું લાસ્ટમાં અહીંયા આગળ એ રીતે કીધું છે કે વ્યાસદેવ અપિયર બેઝિકલી ક્યારે થયા હતા, એટલે અહીંયા આગળ કીધું છે ને કે દ્વાપર યુગના અંતે સત્યવતીના પુત્ર રૂપે. આપણે ખબર છે કે મહાભારતના જે આપણે ફેમિલી ટ્રી જોતા હોય છે લેવલ 2 ની અંદર, બીજા ચેપ્ટર ની અંદર જ પહેલા ચેપ્ટરમાં, તો એની અંદર વ્યાસ મુનિએ સત્યવતી અને પરાશર મુનિના પુત્ર રૂપે આવેલા હતા, બરાબર. તેથી એ દ્વાપર આદવ અથવા તો દ્વાપર યુગના પ્રારંભનો અર્થ અહીંયા આગળ એ રીતે છે. જીવ ગોસ્વામીએ ઇન્ટરપ્રેટ એ રીતે કર્યું છે કે એટલે બેઝિકલી એ દ્વાપર યુગનો શરૂઆત નહીં કહેવાય, એ આવેલા હતા એ કળિયુગના જસ્ટ પહેલા સ્ટાર્ટ થતા પહેલા, બરાબર. આપને ખબર છે કે જયારે કૃષ્ણ ભગવાન પાસ્ટ ટાઈમ મતલબ એમનો વાઇન્ડ અપ કરીને જાય અને પછી આ પરીક્ષિત એપિસોડ આવે છે. તો મતલબ ઇન શોર્ટ ધેટ ઇઝ આપણે એવું કહી શકીએ કે દ્વાપર યુગનો અંત હતો અને કળિયુગનો જસ્ટ શરૂઆત હતી, બરાબર. અહીંયા શ્રીલ જીવ ગોસ્વામી એ રીતે કહે છે કે આ કથનને વૃક્ષના ઉપરના ભાગને, વૃક્ષ આપણે નોર્મલી કેવું કોઈ પણ ઝાડ હોઈએ તો આપણે જે દેખાય જે ટ્રી મતલબ ઉપરનો પાર્ટ એટલે જે પત્તા ડાળી એ બધી, તો એક પરંતુ ખરેખર વૃક્ષનું મૂળની શરૂઆત ક્યાં હોય, એ એકદમ જે અંદર નીચે હોય મૂળને કરાય. પણ સામાન્ય સમજણ આપણે એવી છે કે વૃક્ષનો ઉપરનો ભાગ પ્રથમ દેખાય, એટલે આપણે એ રીતે વૃક્ષનો અંતિમ ભાગને પણ આપણે પ્રારંભ રૂપે સ્વીકારીએ છીએ. તો આ જસ્ટ એ રીતે ઇન્ટરપ્રિટેશન હતું. તો હરે કૃષ્ણ. બાકી પછી તો આપણે બીજી વસ્તુ એ પણ કહી શકીએ કે આ શ્રીમદ ભાગવતમના જે 12 સ્કંદ છે એ ભગવાનના અંગ સાથે કોરિલેટ કર્યા છે. એટલે આપણે ઇવન ભગવાનના પણ દર્શન કરીએ તો આપણે શરૂઆત ક્યાંથી કરીએ, લોટસ ફીટ ઓફ લોર્ડ કૃષ્ણ, અને સ્લોલી પછી આપણે મુખ કમળ સુધી જતા હોઈએ. તો સેમ વે આપણે ભાગવતમ પણ એ રીતે જ રીડ કરવું જોઈએ. પહેલું શરૂઆત આપણે ઇવન શરૂઆતમાં જ રેકમેન્ડેશન એ રીતે કર્યું છે કે તમારે સ્કીપ કરવાનું નથી, સ્કંદ બાય સ્કંદ, ચેપ્ટર બાય ચેપ્ટર અને વર્ષ બાય વર્ષ એ રીતે આપણે કમ્પ્લીટ કરવાનું હોય છે. અને બીજું શ્રીમદ ભાગવતમમાં 10 મેઇન ટોપિક્સ છે. તો કયા એક સર્ગ છે. સર્ગ એટલે કોસ્મિક મેનિફેસ્ટેશન, જે ભગવાન દ્વારા સૃષ્ટિ રચના થાય છે. મહાવિષ્ણુ દ્વારા જે અનંત બધા જેવું એક્સેલ કરે તો બહુ બધા યુનિવર્સ નીકળે છે ને બહાર, તો ધેટ ઇઝ કોલ્ડ પ્રાઇમરી સર્જન. અને પછી જે બ્રહ્મા દ્વારા જે સેકન્ડ, જયારે બ્રહ્માની ઉત્પત્તિ થઈ જાય અને પછી જે ગર્ભોદક્ષાય વિષ્ણુ પછી જે બ્રહ્મા જે ક્રિએશન કરે એ વિસર્ગ કહેવાય. એટલે સર્ગ વિસર્ગ પછી આવે એ બધા જે જીવ પેદા ઉત્પન્ન થાય એ લોકોને પોઝિશન, એ લોકોને સ્થાન આપવું પડે. તો વિભિન્ન ગ્રહોમાં જીવોનું સ્થાન પ્રદાન કરવાની, એટલે આ ધેટ ઇઝ કોલ્ડ સ્થાન. પછી ચોથું જે પોષણ, પછી ભગવાન દ્વારા ભક્તો, હવે જે ચોથા ચેપ્ટર મતલબ ઇવન આ એવું નથી કે કેન્ટો વાઇઝ છે, અમુક કેન્ટોની અંદર 2-3 વસ્તુ પણ ઇન્કોર્પોરેટ કરેલી છે. તો આ તો મેઇન ટોપિક્સ 10 ટોપિક્સ જે ભાગવતમની અંદર કવર કર્યા છે એના વિશે હું કહું છું. તો
પોષણમની અંદર એવું છે કે ભક્તોની પ્રોટેક્શન ભગવાન દ્વારા એક ધેટ ઇઝ એટલે આપને ખબર છે પ્રહલાદ મહારાજ છે, ધ્રુવ મહારાજ, એટલે બહુ બધા ભક્તોને જયારે જરૂર હોય ત્યારે પ્રોટેક્શન એના વિશે છે. પછી આવે 5મો ટોપિક છે ઉતિ, કાર્ય કરનેકી પ્રવૃત્તિ, એટલે જે કામ કરવાની પ્રવૃત્તિ જે આપણે રૂટીન કરતા હોય. પછી 6ઠ્ઠો ટોપિક છે મનવંતર. મનવંતર એટલે મનુ, જે આપણે ખબર બ્રહ્માના એક દિવસની અંદર 14 મનુ હોય, તો મનુના શાસનકાળ અને એમાં કોણ કઈ રીતે બધા કિંગ્સ બધા આવી ગયા છે એનું પણ ડિસ્ક્રિપ્શન છે ભાગવતમની અંદર. પછી છે ઈશાનો કથા, એટલે કે ભગવાન કે વિભિન્ન અવતારો અથવા એમના ભક્તોની લીલા, બરાબર. આ બધા ઈશાનો કથા એટલે ભગવાનના અવતારો એની અંદર બધું જ કવર કર્યું છે. રામનો અવતાર છે અને વામન અવતાર, સો મેની અવતાર, અને એમના ભક્તો જોડેની લીલા. પછી છે નિરોધ, એટલે કે વિનાશ, ડિસ્ટ્રક્શન, અને મુક્તિ, 9મો ટોપિક મુક્તિ, લિબરેશન. અને લાસ્ટ જે 10th ટોપિક છે સર્વોચ્ચ આશ્રય, જે ભગવાન શ્રી કૃષ્ણ છે. તો ઇન શોર્ટ ભાગવતમ માં શું શું છે એ આપણને ખબર હોવી જોઈએ, કેવી રીતે આપણે પરંપરામાં જે હોય એમાં પાસેથી સાંભળવી જોઈએ, અને તો જ એ વસ્તુ આપણી ભક્તિ પણ વધારી શકે અને પ્રોગ્રેસ કરી શકે. તો આઈ થિંક એની પ્રશ્ન